રાજ્યમાં વોર્ડ નંબર 9માં સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો હતો. હિરપરાવાડી પાસે આવેલા સાર્વજનિક પ્લોટમાં સુર સ્મારક મંડળ કબજો કરતા સ્થાનિકોમાં નારાજગી જોવા મળી હતી. સાર્વજનિક પ્લોટ ગેરકાયદેસર રીતે સહી સિક્કા કરી પ્લોટ પર કબજો કરતા સ્થાનિકોમાં નારાજગી જોવા મળી. સાર્વજનિક પ્લોટમાં સ્થાનિકો દ્વારા દિવાળી તેમજ અન્ય સામાજિક પ્રસંગોની ઉજવણી કરવામાં આવતી હોય છે. સાર્વજનિક પ્લોટમાં ગેરકાયદેસર કબજો કરી લેતા નારાજ સ્થાનિકોએ મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું છે. ઉનાળાની શરૂઆત થતા જ પાણીની પારાયણ જોવા મળે છે. સાબરકાંઠાના ચીખલા ગામે લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ચીખલા ગામે નળ સે જળ યોજના હેઠળ ઘરે ઘરે નળ પહોંચાડવામાં આવ્યા છે, પરંતુ આ નળમાં માત્ર 10 જ મિનિટ પાણી આપવામાં આવતું હતું. ગામ લોકો કહી રહ્યા છે કે માત્ર ફૂટા પાડવા માટે પાણી આપ્યું હતું અને ત્યારથી જ આજ સુધી ક્યારેય પાણી આપવામાં નથી આવ્યું. આ નળ માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. 2 વર્ષથી લોકોની સાથે નળ પાણીની રાહ જોતા હોય તેવું લાગી રહ્યું છે. તો ખેડબ્રહ્માના ચીખલા ગામની મહિલાઓને 1-2 કિલોમીટર દૂર પાણી ભરવા જવું પડે છે. માણસો સાથે પશુઓને પણ પીવડાવવા માટે પાણી નથી મળતું. ગામોમાં દૂર દૂર ખેતરોમાં કોઈને ત્યાં બે હોય તો ત્યાં ગામમાં મહિલાઓ બેડા લઈ અને પાણી ભરવા જાય છે, જ્યારે સેવાભાવી લોકો ખેતીમાં નુકસાન કરી માણસો અને પશુઓ માટે પાણી પૂરું પાડી રહ્યા છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં પાણીની સમસ્યાનો કોઈ નિકાલ નથી આપ્યો. પીવા જોવે તો શું કરવાનું પછી. એટલા માટે અમે ખેતી નથી કરતો ઉનાળાની. અમારા 200 થી 500 માણસો પીવાનું સકલે તો 3 વર્ષથી પાણી આવતું નથી. અમારે આ નવી લેન નાખી છે, એક દાડો પાણી છોડ્યું મારા જીડોલ ભરો નહીં. પછી તારનું તો પાણી બંધ જ થાય, હપુસ હોય તો પાણી આવ્યું નથી. અમે આ એક ભાઈને બોર સે છે સાલું કરે ને, એટલે અમે આ બાજુ પેલા કુવે પાડે ચીઠું ભરી લઈએ, ઓય સાલું કરે તો એથું ભરી લઈએ. તો સાબરકાંઠાના ચીખલા ગામમાં પાણીની પારાયણ જોવા મળે છે. ઉનાળાની શરૂઆતમાં જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નળ સે જળ યોજના થકી નળ તો ઘરે ઘરે પહોંચી ચૂક્યા છે, પરંતુ તે નળ શોભાના ગાંઠિયા સમાન છે. ઉનાળા શરૂ થતા પાણીની પારાયણ જોવા મળતી હોય છે. ખેડબ્રહ્મા સહિત જે અંતરિયાળ વિસ્તારના છે ત્યાં પીવાના પાણીની તંગી જોવા મળતી હોય છે. અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે જે અહીંયા નળ સે જળ યોજના અંતર્ગત નળ તો નાખવામાં આવ્યા છે, 2 વર્ષ પહેલાં માત્ર એક જ વાર અહીંયા પાણી આપવામાં આવ્યું હતું, એ પણ 1.5 દોઢ ભરાય એટલું જ, અને ત્યારબાદ આ નળ માત્ર ને માત્ર શોભાના ઘાટિયા સમાન બની ગયા છે. જે ગામની વાત કરીએ તો ગામમાં અનેક જગ્યાએ નળ તો ફિટિંગ કરવામાં આવ્યા છે, જે અમુક જગ્યાએ નળ હાલત જે સ્થિર હાલતમાં છે તો અમુક જગ્યાએ નળ પણ નીકળી ગયા છે. એટલે કે કહી શકાય કે તંત્ર ખાલી ફોટો પડાવવા માટે જ એક જ દિવસ માટે માત્ર 5 થી 10 મિનિટ જે ટેન્કર દ્વારા પાણી આપવામાં આવ્યું હતું, ત્યારબાદ હજી સુધી પાણી આપવામાં નથી આવ્યું, જેના કારણે જે સ્થાનિક મહિલાઓ છે મહિલાઓને 2 થી 1.5 કિલોમીટર દૂર પાણી ભરવા જવું પડતું હોય છે. માત્ર મહિલાઓ જ નહીં પણ પશુઓને પીવા માટે પણ પાણી લેવા માટે તેઓ પણ હાલ તો વલખા મારી રહ્યા છે. ક્યારે પાણી આવે તેની હાલ તો સ્થાનિકો ખાસ કરીને રાહ જોઈ રહ્યા છે. ઈશાન વર્મા, ન્યૂઝ 18 ગુજરાતી, ખેડબ્રહ્મા, સાબરકાંઠા. ઉનાળા